Hello friends, polymer, second chapter, second lecture. પોલિમરની અંદર આપણે આગળ એનું ક્લાસિફિકેશન છે એ જોઈ ગયા. હવે નેક્સ્ટ જે આવે છે એ બધી રિએક્શન કઈ રીતે પોલિમર છે એ કયા મોનોમરમાંથી આપણે એને સિન્થેસાઇઝ કરીએ છીએ. તો એ બધી રિએક્શન્સ છે મેઇનલી. એ પહેલાં મોડિફિકેશન ઇન પ્રોપર્ટીઝ ઓફ પોલિમર સબસ્ટન્સીસ. તો પોલિમર જે આપણે બનાવીએ છીએ તો એની અંદર એની પ્રોપર્ટીઝ જે છે એ પ્રોપર્ટીઝમાં કેટલાક પ્રોબ્લેમ્સ છે. સનલાઇટને લીધે જે પોલિમર બનેલું છે તો એ પોલિમર છે એ બ્રેક થઈ જાય એવું છે બહુ જલ્દીથી, એની ખરાબ થઈ જાય છે. તો આની જે અલગ અલગ પ્રોપર્ટીઝ છે કે પછી એની જે સ્ટ્રેન્થ છે એ સ્ટ્રેન્થ ઓછી હોય તો એ સ્ટ્રેન્થને ઇન્ક્રીઝ કરવા માટે આપણે કોઈ સબસ્ટન્સ એડ કરીએ છીએ. તો આ ટાઈપના મોડિફિકેશન જે છે એની પ્રોપર્ટીઝની અંદર એ કરવા માટે અહીંયા આગળ આપણે કેટલીક જે વિગત છે એ એડ કરેલી છે. તમને અત્યારે તમારું જે ટેક્સ્ટબુક છે એ ટેક્સ્ટબુકની અંદર આપેલી નથી, પણ આપણે આ જૂની ટેક્સ્ટમાંથી બધું એડ કર્યું છે. In some polymers, to introduce the properties of hardness, density increase કરવાની હોય, resistance to abrasive inorganic, એની જે abrasive તો એ ઇન્ક્રીઝ કરવા માટે ઇનઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ એમાં એડ કરવામાં આવે. કઈ ટાઈપના? લાઇક TiO2, BaSO4, CaCO3, SiO2 આર એડેડ ડ્યુરિંગ પોલિમરાઇઝેશન રિએક્શન. પોલિમરાઇઝેશન રિએક્શન થતી હોય એમાં આ જે ઇનઓર્ગેનિક સબસ્ટન્સીસ છે એ એડ કરવામાં આવે. ઇન સમ પોલિમર્સ ટુ ઇન્ટ્રોડ્યુસ ધ પ્રોપર્ટીઝ ઓફ સોફ્ટનેસ. પોલિમર છે એને સોફ્ટ બનાવવો હોય તો એ સોફ્ટ બનાવવા માટે ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ લાઇક ટ્રાઇક્રેસાઇલ ફોસ્ફેટ, ગ્લિસરીન થેલેટ, ટર્શરી બ્યુટાઇલ થેલેટ, ઓલિક એસિડ આર ટુ બી એડેડ. તો these additives are called plasticizers. એટલે પ્લાસ્ટિસાઇઝર્સની જે પ્રોપર્ટી છે તો એ પ્લાસ્ટિસાઇઝર્સ કયા સબસ્ટન્સીસ છે કે જે વિચ આર નોન એઝ પ્લાસ્ટિસાઇઝર્સ. તો અહીંયા આગળ ટ્રાઇક્રેસાઇલ ફોસ્ફેટ, ગ્લિસરીન થેલેટ, ટર્શરી બ્યુટાઇલ થેલેટ, ઓલિક એસિડ આર ટુ બી એડેડ વિચ ઇઝ known as plasticizers. Third, the materials prepared from some polymers are to be cracked in presence of sunlight and thus its utility life decreases. એની યુટિલિટી લાઈફ જે છે એ ડિક્રીઝ થઈ જાય બીકોઝ ઓફ સનલાઇટ કે સનલાઇટની પ્રેઝન્સમાં એમાં ક્રેક પડી જતી હોય છે. આપણે ડિફરન્ટ કાઇન્ડ ઓફ પોલિમર્સ છે એ યુઝ કરતા હોઈએ છીએ. કેટલાક જે છે એ સ્ટ્રોંગ હોય છે, એની પ્રોપર્ટીઝ છે એ સારી હોય છે, અને કેટલાક જે લો ક્વોલિટીના હોય તો એ લો ક્વોલિટીના હોય એમાં આવા પ્રોબ્લેમ આપણે જોતા હોઈએ છીએ. તો એ પ્રોબ્લેમ ન થાય એના માટે ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ લાઇક ફિનોલ, ક્રેસોલ, ક્વિનોલ, કાર્બન બ્લેક આર એડેડ. ધેર ઇઝ નો ઇફેક્ટ ઓફ સનલાઇટ ઓન પોલિમર્સ એન્ડ ડીકમ્પોઝિશન રિએક્શન કેન બી સ્ટોપ્ડ. આ બધી ડીકમ્પોઝિશન રિએક્શન છે ને એ ડીકમ્પોઝિશન રિએક્શનને સ્ટોપ કરવા માટે ફિનોલ છે, ક્રેસોલ છે, કાર્બન બ્લેક, ક્વિનોલ એ એડ કરવામાં આવે છે રિએક્શનની અંદર. Such organic compounds are resistant to oxidation and hence are called antioxidants. Types of polymerization reactions. There are two types of polymerization reaction: addition or chain growth polymerization and condensation or step growth polymerization. First લઈએ addition polymerization or chain growth polymerization. In this type of polymerization, the molecules of the same monomer or different monomers add together on a large scale to form a polymer. The monomers used are unsaturated compounds, for example, alkenes, alkadines and their derivatives. Additional જે reaction છે, addition polymerization reaction or chain growth reaction, તો એની અંદર mainly કઈ ટાઈપના કમ્પાઉન્ડ્સનો યુઝ કરી શકીએ? તો એડિશન રિએક્શનમાં ઓલવેઝ ડબલ બોન્ડ ઓર ટ્રિપલ બોન્ડ કમ્પાઉન્ડ રિએક્ટન્ટ પાસે હોવા જોઈએ, કારણ કે તો એ પાઈ બોન્ડ બ્રેક કરે અને
રિએક્ટન્ટ જે હશે એની વચ્ચે રિએક્શન પોસિબલ થાય, મીન્સ કે એ બંને વચ્ચે નવા બોન્ડ બને અને કંઈ રિમૂવ થયા વગર રિએક્શન થાય. તો એ ટાઈપની જે રિએક્શન્સ છે એટલે એમાં જનરલી ડબલ બોન્ડવાળા હોય તો આલ્કીન કહીએ, 2 ટાઈમ ડબલ બોન્ડ આવતા હોય તો આલ્કાડાઇન કહીએ. તો એ ટાઈપના રિએક્ટન્ટ્સ અથવા તો એના ડેરિવેટિવ્સ કોઈ લઈએ તો એ આ ટાઈપની રિએક્શન છે એ આપે છે. ધીસ મોડ ઓફ પોલિમરાઇઝેશન લીડિંગ ટુ એન ઇન્ક્રીઝ ઇન ચેઇન લેન્થ ઓર ચેઇન ગ્રોથ કેન ટેક પ્લેસ થ્રુ ધ ફોર્મેશન ઓફ આઇધર ફ્રી રેડિકલ્સ ઓર આયોનિક સ્પીસીસ. એમાં કોઈ આયોનિક સ્પીસીસ પહેલાં પ્રોડ્યુસ થતી હોય અથવા તો ફ્રી રેડિકલ છે એ પ્રોડ્યુસ થતું હોય. ફ્રી રેડિકલ ગવર્ન્ડ એડિશન ઓર ચેઇન ગ્રોથ પોલિમરાઇઝેશન ઇઝ ધ મોસ્ટ કોમન મેથડ. ફ્રી રેડિકલ વાળી જે રિએક્શન છે એ મોસ્ટ કોમન છે. ફ્રી રેડિકલ મિકેનિઝમ જોઈએ તો મોસ્ટલી મેં તમને ફ્રી રેડિકલ પ્રોડ્યુસ કરવા માટે, રેડિકલ પ્રોડ્યુસ કરવા માટે તમને એક સિમ્પલ ફોર્મ્યુલા આપી હતી કે હેલ્પર યાદ રાખવાનું છે. H4 હીટ, હાઈ ટેમ્પરેચર ઉપર એને હીટિંગ કરવામાં આવે તો તમે ફ્રી રેડિકલ છે એ પ્રોડ્યુસ કરી શકો. ઇલેક્ટ્રોલિસિસ કરો તો ઇલેક્ટ્રોલિસિસથી ફ્રી રેડિકલ છે એ પ્રોડ્યુસ થાય. ઇન ધ પ્રેઝન્સ ઓફ લાઇટ, આઈધર સનલાઇટ ઓર યુવી લાઇટ, તો પણ એમાં ફ્રી રેડિકલ પ્રોડ્યુસ થાય. ને P4 પેરોક્સાઇડ, મોસ્ટલી પેરોક્સાઇડ છે એનો અથવા તો સનલાઇટનો આપણે વધારે કોમનલી યુઝ કરતા હોઈએ છીએ. અને અહીંયા આ ચેપ્ટરની અંદર હું એવું કહીશ કે આપણે મોસ્ટલી પેરોક્સાઇડ છે એ યુઝ કરી રહ્યા છીએ. અને R4 રેડિકલ એટલે કે રેડિકલ પ્રોડ્યુસ કરવા માટે હેલ્પ જે છે એ મોસ્ટ કોમન મેથડ છે. તો પેરોક્સાઇડમાં આપણને પર્ટિક્યુલર આપેલું છે, એને તમે ઇનિશિએટર પણ કહી શકો કારણ કે ફર્સ્ટ સ્ટેપ છે કે જેમાં ફ્રી રેડિકલ છે એ પ્રોડ્યુસ થશે અને એ રીતે રિએક્શન છે એ ફ્રી રેડિકલ થ્રુ સ્ટાર્ટ થશે. પછી તો સ્ટેપ બાય સ્ટેપ ફ્રી રેડિકલ થ્રુ જ ચાલશે. એટલે બેન્ઝોઇલ પેરોક્સાઇડ જે છે એ આપણે અહીંયા ઇથિનમાંથી પોલિથીન હોય તો એની અંદર આપણે એનો યુઝ કરીએ છીએ. બેન્ઝોઇલ પેરોક્સાઇડ જોઈએ, પેરોક્સાઇડ જનરલી આવે એટલે ઇટ મીન્સ કે O સિંગલ બોન્ડ O અને બંને ઓક્સિજન પાછા બીજા કોઈ એટમ સાથે બોન્ડિંગમાં હોય તો એ પેરોક્સાઇડ કહેવાય. ફોર એક્ઝામ્પલ, ધ પોલિમરાઇઝેશન ઓફ ઇથિન ટુ પોલિથીન કન્સિસ્ટ ઓફ હીટિંગ ઓર એક્સપોઝિંગ to light a mixture of ethene with a small amount of benzoyl peroxide as a initiator. તો બેન્ઝોઇલ પેરોક્સાઇડ લઈ લઈએ તો બેન્ઝોઇલ પેરોક્સાઇડ જે છે તો આ જે બેન્ઝોઇલ પેરોક્સાઇડ છે C6H5, C ડબલ બોન્ડ O બોન્ડ O બોન્ડ O બોન્ડ C ડબલ બોન્ડ O બોન્ડ C6H5. ઓક્સિજન ઓક્સિજન વચ્ચેનો જે સિંગલ બોન્ડ છે તો એ સિંગલ બોન્ડ અહીંયા બ્રેક થશે એટલે ઇનિશિયલી 2 મોલ ઓફ C6H5 બોન્ડ C ડબલ બોન્ડ O બોન્ડ O આ રીતે ફ્રી રેડિકલ છે એ પ્રોડ્યુસ થાય. આ જે ફ્રી રેડિકલ પ્રોડ્યુસ થાય એના કારણે ફિનાઇલ અને COO નો જે સિંગલ બોન્ડ છે એ સિંગલ બોન્ડ પણ બ્રેક થાય અને બંનેમાં આ રીતે હોમોલાઇટિક ફિઝન થશે. ને આ હોમોલાઇટિક ફિઝન થાય તો એના લીધે ફિનાઇલ ફ્રી રેડિકલ છે એ પ્રોડ્યુસ થશે. એટલે અહીંયા આગળ C6H5 પ્લસ CO2 આમ થઈ જશે કે આ 1 ઇલેક્ટ્રોન અને 1 ઇલેક્ટ્રોન છે એટલે C ડબલ બોન્ડ O ફોર્મ કરશે. તો ફિનાઇલ રિંગ જે છે એ ફિનાઇલ ફ્રી રેડિકલ ફિનાઇલ મળશે. અને આ જે ફ્રી રેડિકલ ફિનાઇલ છે એ CH2 ડબલ બોન્ડ CH2 સાથે રિએક્શન કરશે તો અહીંયા આગળ પાઈ બોન્ડ છે એ પાઈ બોન્ડ શું થશે, એનું હોમોલાઇટિક ફિઝન થાય અને આનું હોમોલાઇટિક ફિઝન થાય C6H5 CH2 બોન્ડ CH2 તો આ બંને વચ્ચે અહીંયા એક ઇલેક્ટ્રોન આવે, અહીંયા એક ઇલેક્ટ્રોન આવે એટલે એક ઇલેક્ટ્રોનથી એક ઇલેક્ટ્રોનના શેરિંગથી એ બોન્ડ ફોર્મ કરશે એટલે C6H5 બોન્ડ CH2 બોન્ડ CH2 અને અહીંયા આગળ ફ્રી રેડિકલ છે મળશે આપણને. તો આ જે ઇનિશિયલ જે સ્ટેપ થયું એ ચેઇન પ્રોપોગેટિંગ સ્ટેપ થયું કે
રિએક્શન છે એને શું કરાયું, સ્ટાર્ટ કરાવ્યું. હવે આમાં આની ફર્ધર અગેન CH2 ડબલ બોન્ડ CH2 સાથે રિએક્શન થાય. તો અગેન રિએક્શન થાય એટલે શું થશે, હવે એની ચેઇન છે એ ચેઇનમાં ગ્રોથ આવશે. એટલે એક પછી એક ઇથિન મોલેક્યુલ છે એમાં સ્ટેપ બાય સ્ટેપ બોન્ડ ફોર્મ થતા જશે. તો C6H5 બોન્ડ CH2CH2 બોન્ડ CH2CH2 આમ થાય. આ CH2CH2 છે એને બોન્ડ ફોર્મ કરી લીધો. ફર્ધર તો કે આવા n મોલ ઓફ ઇથિન છે એ અહીંયા બોન્ડિંગ કરે છે. તો આપણે આને જો શો કરવું હોય ઇન શોર્ટ તો આ રીતે લખી શકીએ કે CH2CH2 n CH2CH2 આ રીતે. પછી ચેઇન ટર્મિનેટિંગ સ્ટેપ કઈ રીતે આવશે, તો કે ચેઇન ટર્મિનેટિંગ મીન્સ કે આની જેવો જ બીજો એક, આવા તો નંબર ઓફ મોલેક્યુલ્સ છે એ બનતા હશે. તો આવો જે બીજો મોલેક્યુલ બનશે, બીજી જે સ્પીસી બનશે, તો આ જે સ્પીસી હશે n ટાઈમ CH2CH2, તો આ બંને ફ્રી રેડિકલ જે છે એ બોન્ડ ફોર્મ કરી નાખશે. ત્યારે શું થશે, તો કે અત્યારે આગળ જે ઇથિન સાથે જે બોન્ડ ફોર્મ થતા હતા એ સ્ટોપ થઈ જશે. એટલે ચેઇન ટર્મિનેટિંગ સ્ટેપ થઈ ગયું. એટલે હું અહીંયા આગળ તમને આમ શો કરવું હોય તો એવું કહી શકું કે ભાઈ આ જે છે આ બંને વચ્ચે બોન્ડ ફોર્મ થઈ ગયો. તો આ રીતે ચેઇન ટર્મિનેટિંગ સ્ટેપ થયું. તો આ જે આખી પ્રોસેસ હતી એ ફ્રી રેડિકલ રિએક્શન છે. તમે જુઓ કે દરેક સ્ટેપ બાય સ્ટેપ ફ્રી રેડિકલ છે એ પ્રોડ્યુસ થતા જાય અને ફ્રી રેડિકલ જે છે એ એકબીજા સાથે રિએક્શન કરી અને એક ચેઇન ગ્રોથ આવતો જાય. ફોર ટર્મિનેશન of the long chain, these free radicals can combine in different ways to form polythene. One mode of termination of chain is shown as under. તો આ રીતે આપણે એને સમજી શકીએ. Preparation of some important addition polymers, polythene. So there are two types of polythenes, low density polythene and high density polythene. તો આ જે છે એ આપણે સમજ્યા ચેઇન ગ્રોથ માટે. હવે એની જે રિએક્શનની મેથડ છે કે એની અંદર કઈ ટાઈપનો, સપોઝ કે તમે કેટેલિસ્ટ લ્યો છો, એનું ટેમ્પરેચર અને પ્રેશર કેટલું રાખો છો, તો એના પ્રમાણે આપણને જે પોલિથીન મળશે. તો there are two types of polythene. One is low density polythene means LDP and one is high density polythene HDP. Now we can remember it easily like this કે અહીંયા રિએક્શન ઉપર તમે બધું લઈ લો. શું તો કે હાઈ ટેમ્પરેચર અને હાઈ પ્રેશર લો તો લો ડેન્સિટી પોલિથીન મળે. ઉલટું ટેમ્પરેચર અને પ્રેશર હાઈ રાખો, પોલિથીન મળશે એ કેવો મળશે, લો ડેન્સિટી પોલિથીન મળશે. અને લો ટેમ્પરેચર અને લો પ્રેશર હશે તો હાઈ ડેન્સિટી પોલિથીન મળશે. એટલે અહીંયા આગળ 1000 1000 up to 2000 atmospheric pressure ATM and 350 to 570 Kelvin temperature in the presence of dioxygen means O2 or as a initiator or peroxide, as a initiator or catalyst. તો અહીંયા in short અહીંયા જે આપણે લખશું તો આને આ રીતે લખાય. So now we are getting LDP, low density polythene, and high density, to get high density polythene HDP, same CH2CH2 n time HDP. Now 6 to 7 atm pressure and temperature
that is 333 Kelvin up to 343 Kelvin. So that's why I told you at low temperature and low pressure it will give high density polythene, and at high temperature and high pressure it will give low density polythene. અહીંયા આગળ catalyst જે આવશે એ catalyst પણ change થઈ જશે. high density Ziegler-Natta catalyst. તો આ જે Ziegler-Natta catalyst, that is triethyl aluminium Al C2H5 thrice plus TiCl3 or TiCl4, titanium trichloride or titanium tetrachloride and triethyl aluminium, mixture of these two catalysts, it is known as Ziegler-Natta catalyst. So many times it is asked in board exam. તો બોર્ડ એક્ઝામની અંદર આવી ગયું છે. આઈ થિંક JEE કે નીટમાં પણ ક્યાંક એક વખત પૂછાઈ ગયેલું છે Ziegler-Natta catalyst વિશે. તો એ Ziegler-Natta catalyst શું છે તો એ તમને અહીંથી આઈડિયા રહેવો જોઈએ. તો અહીંયા હાઈ ડેન્સિટી પોલિથીન છે. આ એક વાત કરી લીધી આપણે રિએક્શનની. હવે જરા એની કેરેક્ટરિસ્ટિકમાં જે ડિફરન્સ છે એ જોઈ લઈએ. Low density polythene obtained through the free radical addition and hydrogen atom abstraction has highly branched structure. અહીંયા લો ડેન્સિટી પોલિથીનમાં શું એની સ્પેશિયાલિટી છે તો કે એમાં અમુક અમુક જગ્યાએથી બ્રાન્ચીસ જોવા મળે છે. Low density polythene is chemically inert and tough but flexible and a poor conductor of electricity. એટલે તમે ઓલમોસ્ટ આ સાયન્ટિફિક મેથડથી એમ કહેવાય કે પુઅર કંડક્ટર ઓફ કંડક્ટર ઓફ ઇલેક્ટ્રિસિટી, પણ આપણે એવું કહી શકીએ કે એમાંથી ઇલેક્ટ્રિસિટી પાસ નથી થતી એમ. તો હેન્સ ઇટ ઇઝ યુઝડ ઇન ધ ઇન્સ્યુલેશન ઓફ ઇલેક્ટ્રિસિટી કેરિંગ વાયર્સ. વાયર્સ જે છે એ વાયર્સની ઉપરનું જે લેયર છે એને તમે યાદ કરો તો એ પ્લાસ્ટિકનું હોય છે ને થોડું સોફ્ટ ટાઈપનું હોય છે એ જે. તો એ જે પોલિમર છે એ આ ટાઈપનું પોલિથીનમાંથી ફોર્મ થયેલું હોય છે. એન્ડ મેન્યુફેક્ચર ઓફ સ્ક્વીઝ બોટલ્સ, ટોયસ એન્ડ ફ્લેક્સિબલ પાઇપ્સ. ફ્લેક્સિબલ પાઇપ્સ છે જે વાળી શકાય એવા, બેન્ટ થાય એવા એ ટાઈપના જે પાઇપ્સ હોય છે તો એ પાઇપ્સ છે એ પણ આમાંથી બને છે. સ્ક્વીઝ બોટલ્સ છે, અમુક ટોયસ છે બાળકોને રમવાના, તો એ પણ આમાંથી બનતા હોય છે. અને હાઈ ડેન્સિટી પોલિથીન, it is formed when addition polymerization of ethene. High density polythene thus produced consists of linear molecules and has high density due to close packing. એમાં certain typeની એની close packing means કે crystal છે compound જે છે એ, અને એની certain typeની એની અંદર molecules જે છે એની arrangement છે એ certain typeની હોય ત્યારે એને crystal કહેવાય. તો એ close packing arrangement થાય છે. It is also chemically inert and more tough and harder. LDP અને HDP વચ્ચેનો ડિફરન્સ છે. પહેલું ફ્લેક્સિબલ છે તો આ જે છે એ હાર્ડર છે, ટફ છે. It is used for manufacturing of buckets, dustbins, bottles, pipes, etc. G-Natta of Imperia and Carl Ziegler of Germany were awarded the Nobel Prize for Chemistry in 1963 for the development of Ziegler-Natta catalyst. આ Ziegler-Natta catalyst ડેવલપ કરવા માટે આ બંને સાયન્ટિસ્ટોને નોબેલ પ્રાઇઝ છે એ આપવામાં આવેલું. નેક્સ્ટ, પોલીટેટ્રાફ્લોરોઇથીન. પોલીટેટ્રાફ્લોરોઇથીન ઓર ટેફલોન. ઇથીન છે એને જોઈ લો બરાબર, CH2 ડબલ બોન્ડ CH2 એટલે ઇથીન. તો પોલીટેટ્રાફ્લોરોઇથીન, તો એનો મોનોમર જે આવશે એ કયો આવશે? ટેટ્રાફ્લોરોઇથીન. મીન્સ કે CH2 ડબલ બોન્ડ CH2 છે એના બંને હાઇડ્રોજન છે એ રિમૂવ કરી અને ત્યાં આગળ ફ્લોરિન મૂકી દઈએ CF2 ડબલ બોન્ડ CF2, તો એ શું થઈ જશે? ટેટ્રાફ્લોરોઇથીન. અને એનો કેટાલિસ્ટની પ્રેઝન્સમાં હાઈ ટેમ્પરેચરે એને આપણે રિએક્શન કરાવીએ તો આપણને જે મળશે એ શું મળશે? ટેફલોન CF2 બોન્ડ CF2 એન ટાઈમ. તો જ્યાં જ્યાં ડબલ બોન્ડ આવશે ત્યાં ડબલ બોન્ડનો પાઈ બોન્ડ બ્રેક કરીએ અને જો એ સિંગલ મોનોમરમાંથી જ બનાવવામાં આવે છે, મીન્સ કે એ હોમોપોલિમર છે, તો હોમોપોલિમર છે તો એનો પાઈ બોન્ડ બ્રેક કરી બંને એના જે પણ એન્ડ્સ છે એને બોન્ડથી
શો કરીએ અને આ રીતે બ્રેકેટમાં લખીએ તો એ પોલિમર જે છે એ લખાશે આ રીતે. અને એનું કોમન નેમ જે છે એ ટેફલોન છે. ટેફલોન કોટિંગ અંડરગો ડીકમ્પોઝિશન એટ ટેમ્પરેચર એબોવ 300 ડિગ્રી સેલ્સિયસ. ઇટ ઇઝ યુઝડ ઇન મેકિંગ ઓઇલ સીલ્સ. જે ઓઇલના જે શું કહેવાય કેરેટ કે એ પીપ ને એવું જે હોય તો એનું જે ઓઇલ સીલ કરવા માટે ગાસ્કેટ્સ મીન્સ આપણે એનો બહુ કોમન વર્ડ જે યુઝ કરીએ છીએ એ વાઇસર છે. કોઈ બે વસ્તુ છે એને જોડતા હોઈએ ત્યારે વચ્ચેના ભાગમાં જે રિંગ જેવું મૂકીએ છીએ પ્લાસ્ટિકનું, હા, દેટ ઇઝ ગાસ્કેટ. એન્ડ ઓલ્સો યુઝડ ફોર નોન સ્ટિક સરફેસ કોટેડ યુટેન્સિલ્સ. તો નોન સ્ટિક્સ તરીકે યુઝ કરીએ છીએ કિચનની અંદર જે યુઝ કરવામાં આવે છે સ્પેસિફિકલી, તો એમાં જે ઉપરનું બ્લેક કલરનું લેયર હોય છે એ ટેફલોનનું હોય છે. નેક્સ્ટ, polyacrylonitrile. The addition polymerization of acrylonitrile in presence of a peroxide catalyst leads to the formation of polyacrylonitrile. CH2 double bond CH-CN polymerization peroxide catalyst. તો CH2 ડબલ બોન્ડ CH-CN જે છે વિનાઇલ સાઇનાઇડ ઓર એક્રિલોનાઇટ્રાઇલ, તો એનું પોલિમરાઇઝેશન પેરોક્સાઇડ કેટાલિસ્ટની પ્રેઝન્સમાં કરીએ તો અહીંયા આગળ CH2 ડબલ બોન્ડ CH અહીંયા મૂકી દઈએ CN અને આ N ટાઈમ લીધું હોય, પોલિમરાઇઝેશન કરીએ શું થઈ જશે તો કે CH2 બોન્ડ CH-CN બોન્ડ પોલીએક્રિલોનાઇટ્રાઇલ. આનું શોર્ટ ફોર્મ છે એ સરસ મજાનું છે, ઇટ ઇઝ PAN, PAN, polyacrylonitrile. Polyacrylonitrile is used as a substitute for wool in making commercial fibers as orlon or acrylan. એના યુઝિસ થઈ ગયા. Condensation polymerization or step growth polymerization. Generally, it involves a repetitive condensation reaction between two bifunctional monomers. આ જે છે એને જરા સમજીએ. Condensation polymerization reaction. These polycondensation reactions may result in the loss of some simple molecules like water, ammonia, HCl or alcohol. આવી જે રિએક્શન પોલિમરાઇઝેશન રિએક્શન છે એમાં એમોનિયા, H2O, વોટર, HCl, હાઇડ્રોક્લોરિક એસિડ ઓર R બોન્ડ OH એ રિમૂવ થતો હોય અને મોલેક્યુલ્સ છે એ એકબીજા સાથે બોન્ડ ફોર્મ કરતા હોય અને એ રીતે જે આપણને પોલિમર મળે છે, તો આ ટાઈપની જે રિએક્શન છે, ધીસ રિએક્શન ઇઝ નોન એઝ કન્ડેન્સેશન રિએક્શન. અને આ ટાઈપના રિએક્શનની અંદર જે તમે મોનોમર લ્યો છો, જનરલી એ મોનોમરની અંદર ફંક્શનલ ગ્રુપ્સ આઈધર 2 or 3 સિમિલર ફંક્શનલ ગ્રુપ્સ ઇન વન મોનોમર એ રીતે લેવામાં આવતું હોય છે. એટલે અહીંયા એવું એક એક્ઝામ્પલ જોઈએ આપણે તો ફોર એક્ઝામ્પલ ટેરિલિન ઓર ડેક્રોન છે, તો અહીંયા આગળ ઇથિલિન ગ્લાયકોલ, જોજો અહીંયા ધ્યાન આપજો, ઇથિલિન ગ્લાયકોલ છે મીન્સ ઇથેન 1,2 ડાયોલ. તો એ ઇથેન 1,2 ડાયોલ જે છે CH2OH પ્લસ C ડબલ બોન્ડ O બોન્ડ OH, ટર્પથેલિક એસિડ મીન્સ બેન્ઝીન 1,4 ડાયકાર્બોક્સિલિક એસિડ, ટર્પથેલિક એસિડ ઓર બેન્ઝીન 1,4 ડાયકાર્બોક્સિલિક એસિડ. ઇટ વિલ ગીવ, તો શું થાય રિએક્શન કઈ રીતે થશે તો કે અહીંથી OH અને H છે એ રિમૂવ થશે મીન્સ માઇનસ H2O થશે. તો CH2 બોન્ડ O, સેમ વે અહીંથી બીજો કોઈ ટર્પથેલિક એસિડનો મોલેક્યુલ હશે એ આ સાઈડથી અહીંથી રિમૂવ કરશે એટલે ત્યાં બોન્ડ O આમ આવી જશે. બોન્ડ O બોન્ડ, આ H અને OH રિમૂવ થશે તો આ ઓક્સિજન કોની સાથે બોન્ડ ફોર્મ કરશે? કાર્બન સાથે, C ડબલ બોન્ડ O.
આમ થઈ જશે બોન્ડ સી ડબલ બોન્ડ ઓ બોન્ડ આ રીતે. સો ટર્ફથેલિક એસિડ અને ઇથિલિન ગ્લાયકોલ જે છે એમાંથી ટેરિલિન ઓર ડેક્રોન જે છે એ આપણને મળશે. Some important condensation polymerization reactions characterized by their linking units are described below. એટલે એને અહીંયા ફોર એક્ઝામ્પલ કે આ જે ટેરિલિન ઓર ડેક્રોન છે તો એને બીજું કોઈ નામ આપીએ તો એ પોલિએસ્ટર કહેવાય. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ પોલિએસ્ટર. વાય? કેમ કે એમાં જે બોન્ડ ફોર્મ થાય H2O રિલીઝ થઈને પછી તો એ કયો ફંક્શનલ ગ્રુપ? તો કે અહીંયા એસ્ટર ફંક્શનલ ગ્રુપ છે એ બને છે એટલે ઇટ ઇઝ સો ધેટ્સ વાય ઇટ ઇઝ નોન એઝ પોલિએસ્ટર. Polyesters, these are the polycondensation products of dicarboxylic acids and diols. અહીંયા dicarboxylic acids છે તો 2 ટાઈમ ફંક્શનલ ગ્રુપ સિમિલર આવ્યા. અહીંયા diols છે 2 ટાઈમ similar functional groups છે. Dacron or terylene is the best known example of polyesters. It is manufactured by heating a mixture of ethylene glycol and terphthallic acid at 420 to 460 Kelvin in the presence of zinc acetate. તો અહીંયા આગળ આપણે આમ લખવું હોય તો 420 to 460 Kelvin temperature, zinc acetate, or antimony trioxide, as a catalyst લઈ અને આપણે આ રિએક્શન કરીએ તો આપણને ટેરિલિન ઓર ડેક્રોન છે એ મળે છે. ડેક્રોન ફાઇબર is crease resistant and is used in blending with cotton and wool fibers and also as glass reinforcing materials in safety helmets. તો જે આપણા ક્લોથ બને છે તો એમાં સ્પેશિયલી પ્યોર કોટન જો યુઝ કરવામાં આવે તો આપણને ખ્યાલ છે કે પ્યોર કોટન છે એની અંદર ક્રીઝ છે એ પડી જાય. તો એ ક્રીઝ ન પડે એ ટાઈપના ક્લોથ બનાવવા માટે એની અંદર આ પોલિએસ્ટર જે છે ટેરિલિન છે એ ટેરિલિનનો યુઝ કરવામાં આવે છે એને એડ કરવામાં આવે છે. પછી ગ્લાસનું રીઇન્ફોર્સિંગ મટીરિયલ્સને સેફટી હેલ્મેટ્સની આગળનો જે ભાગ હોય છે તો એ ટાઈપનો એની અંદર પણ એ યુઝ કરવામાં આવે છે.